જંબુસર તાલુકાના ગામડાઓમાં બારા યોજના હેઠળ પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે, પણ હજી કેટલાય ગામડાઓમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે। જંબુસરના માલપુર ગામના 4000 લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે। ગામ લોકોના જણાવ્યા અનુસાર તેમના ગામમાં છિદ્રાથી પાણીની લાઈન આવે છે, પણ પૂરતા પ્રેશરથી પાણી આવતું નથી। હાલ તો પાણીનો સંગ્રહ કરી મહિનામાં એક વખત પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે। માલપુરથી છિદ્રા ગામ વચ્ચે લગભગ 8 કિલોમીટરનું અંતર છે, અને અહીંથી પસાર થતી પાણીની લાઈનમાં પંચર પાડી ગેરકાયદે જોડાણો મેળવી લેતા હોવાથી માલપુર ગામ સુધી પૂરતા પ્રમાણમાં પાણી પહોંચતું નથી। ગામમાં કોઈ પ્રસંગ હોય તો પાણીનું ટેન્કર બોલાવવાની ગામ લોકોને ફરજ પડી રહી છે। પાણી પુરવઠા વિભાગમાં અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થતી ન હોવાનું પણ ગ્રામજનોએ જણાવ્યું હતું। પાણી માટે આજે જ્યારથી ઇલેક્શનનું રિઝલ્ટ પૂરું થયું છે 22/12/2021 રોજથી હું પાણી માટે પ્રયત્નો કરી રહ્યો છું। પાણી પુરવઠા ઓફિસે ગઈ આવ્યો, તાલુકા પ્રમુખ પાસે જઈ આવ્યો, બધે જઈ આવતા પછી પણ મને 10 દિવસે થોડું ઘણું એવું રિઝલ્ટ મળ્યું અને થોડું પાણી મળ્યું। ત્યારબાદ મારા ગામની અંદર હરરોજ 1,60,000 લિટર પાણીની જરૂરિયાત છે, એના બદલાની અંદર એક મહિનાની અંદર 4 થી 4.5 લાખ લિટર પાણી આપવામાં આવે છે। અને જે મારી કોશિશ બદલ મેં જે લાઈનો ઉપર લીકેજ જોયા છે એ લીકેજમાંથી મેં ઘણા એવા લીકેજો બનાવ્યા છે, અને એમાં પાણી પુરવઠાવાળાએ મને થોડા ઘણો સામાન આપ્યો હતો, પણ હજી પણ એ લીકેજ હજી ઘણા બધા લીકેજો છે। બીજી એક વાત કે અમારી મેઇન લાઈન ઉપરથી ઘણા એવા બુટલેગરો છે જેને પોતાના કનેક્શન લઈ અને તે લોકો દારૂ માટે યુઝ કરી રહ્યા છે, અને હજી પણ લીકેજો છે એવી અમને શંકા વર્તાઈ રહી છે। આ માટે પાણી પુરવઠા વિભાગના લોકો વહેલી તકે આનો કોઈ નિર્ણય લાવે અને મારા ગામને પૂરેપૂરું પાણી મળે એવી આશા રાખું છું। અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ।